રાધનપુર વારાહી હાઈવે પર અકસ્માતમાં એકનું મોત. કલ્યાણપુરા પાટિયા પાસે કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો. ટ્રેલરે કારને પાછળથી ટક્કર મારતા કાર ચાલકનું મોત નિપજ્યું. રાધનપુરના વારાહી હાઈવે માર્ગ ઉપર અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે નંબર 27 ઉપર આવેલા કલ્યાણપુરા પાટિયા પાસે ટ્રેલર અને કાર વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં અકસ્માત સર્જાયો હતો ત્યારે કાર ચાલકનું અહીંયા મોત નિપજ્યું છે. તો ટ્રેલરે કારને પાછળથી ટક્કર મારતા કાર ચાલકનું કમકમાટી ભર્યું મોત નિપજ્યું છે. રાધનપુરના વારાહી હાઈવે માર્ગ ઉપર અકસ્માત સર્જાયો, જેમાં નેશનલ હાઈવે નંબર 27 પરથી આ કાર પસાર થઈ રહી હતી. પાછળથી ટ્રેલરે ટક્કર મારતા અકસ્માત થયો. ભરત અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, કોની ચૂકના કારણે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવી રહ્યું છે? ચોક્કસથી પ્રીતિ, રાધનપુરથી વારાહી જે નેશનલ હાઈવે નંબર 27 છે ત્યાં ગાડી એક પણ પ્રકારનો જે રીતે ઓવરબ્રિજ છે ત્યાં ગાડી માર્ગ છે, હાઈવે માર્ગ છે, ત્યાં ગાડી સ્પીડ બ્રેકર મૂકવામાં ન આવવાના કારણે જે હાઈવે ઉપરથી પસાર થઈ રહેલી ગાડી છે તેને પાછળથી ટ્રેલરે ટક્કર મારતા ત્યાં ઘટના સ્થળે જે ચાલક છે, ગાડી ચાલક છે, તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અને કહી શકાય કે જે રીતે સ્પીડમાં આવી રહેલી ટેન્કર ટ્રેલરે જે રીતે ટક્કર મારી છે તેને લઈને એક વ્યક્તિનું મોત થયું છે અને તેને કમકમાટી ભર્યું મોત થતા તેઓને તાત્કાલિક ઘટના સ્થળે લોકો દોડી આવ્યા હતા અને લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો. કહી શકાય કે હાઈવે ઉપમાર્ગ છે ને ત્યાં ગાડી જે ગામના માર્ગો આવતા હોય છે ત્યાં ગાડી ઓવરસ્પીડ એટલે કે બમ્પ ન મૂકવાના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. આભાર તમામ વિગતો માટે ભરત.